કોઈ પણ ટેક્સ્ટ હોય એને 3D ટેક્સ્ટમાં કેવી રીતે ફેરવવો એના વિશે વાત કરીએ તો સૌથી પહેલા આપણે ટેક્સ્ટ ટૂલબાર લેશું અને આપણે ડ્રો કરી અને લખીશું કોઈ પણ તમારે તમારું નામ લખવાનું છે ઓનલાઈન ટીચિંગ લખાઈ જાય ત્યારબાદ આ જે અક્ષર છે એને સિલેક્ટ કરો સિલેક્ટ થઈ જાય ત્યારબાદ અહીંયાથી ટ્રાન્સપરન્ટ સિલેક્શન અપાઈ જાય ખાલી જગ્યા ક્લિક કરો ત્યારબાદ સિલેક્ટ ઉપર ક્લિક કરવાનું ત્યારબાદ આજે લખાણ કરી અહીંયા હજી એકવાર જોઈ લ્યો ટ્રાન્સપરન્ટ સિલેક્ટ મારવાની છે કે નહીં હવે આ જે લખાણ છે એને શિફ્ટ કી દબાવી રાખી અને સ્કેચની ખેંચવાના ફરીથી આપણે બીજું વાક્ય લખીએ લખાઈ જાય ત્યારબાદ એક ઉપર ક્લિક કરવાનું ત્યારબાદ કંટ્રોલ કી દબાવીએ બીજી રીત કરીએ ફરીથી આપણે ટેક્સ્ટ અને અહીંયા લખીએ કેપિટલ લખીએ ત્યારબાદ એક ઉપર ક્લિક અને શિફ્ટ તો બંને કી કંટ્રોલ કી થી પણ થઈ શકે અને શિફ્ટ કી બંને કી થી આપણે ટેક્સ્ટ કરી શકીએ થેન્ક યુ